છું અર્પિતા. સમાચારની શરૂઆત કરીએ પહેલા મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ. ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ આવનારી વિધાનસભાની ચૂંટણી નહીં લડે તેવી જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતના પાંચ દિગ્ગજ નેતાઓ જેમાં ભરતસિંહ સોલંકી, શક્તિસિંહ ગોહિલ, જગદીશ ઠાકોર, નેતા વિપક્ષ સુખરામ રાઠવા અને સિદ્ધાર્થ પટેલ આ વખતે ચૂંટણી નહીં લડે તેવી માહિતી કોંગ્રેસ તરફથી આપવામાં આવી છે. તો પ્રદેશ પ્રમુખ અને નેતા વિપક્ષ પણ વિધાનસભાની ચૂંટણી નહીં લડે. કોંગ્રેસના પાંચ દિગ્ગજ નેતાઓ આ વખતે વિધાનસભાની ચૂંટણી નહીં લડે. તો આજે અંગે વધુ જાણકારી સાથે સંવાદદાતા ઝલક આપણી સાથે સ્ટુડિયોથી લાઈવ જોડાયા છે. ઝલક, જે પ્રકારે હાલ માહિતી મળી રહી છે કે જે કોંગ્રેસના પાંચ દિગ્ગજ નેતાઓ છે તે આ વખતે વિધાનસભાની ચૂંટણી નહીં લડે, શું વધુ અપડેટ મળી છે? જી, જે ગત 5 તારીખે જે રાહુલ ગાંધી છે તે રાહુલ ગાંધી અમદાવાદ મુલાકાત આવ્યા હતા અને રિવર ફ્રન્ટ પર છે તે કાર્યકર્તાઓને સંબોધ્યા હતા અને ત્યારબાદ છે રાતે છે તે કોંગ્રેસની સ્ક્રીનિંગ કમિટીની અને ઇલેક્શન કમિટીની બેઠક મળી હતી અને તેમાં જે ઉમેદવારો છે તે ઉમેદવારોની પસંદગીને લઈને ચર્ચા થઈ હતી. ત્યારે ઉમેદવારોની પસંદગીની કવાયત છે તે કોંગ્રેસ દ્વારા તેજ બનાવવામાં આવી છે અને આગામી 21, 22 અને 23 તારીખે છે તે ફરીથી આ અંગેની બેઠક મળશે અને ઉમેદવારો જાહેર કરવામાં આવશે. ત્યારે કોંગ્રેસના ઉમેદવારોની પસંદગીને લઈને સૌથી મોટા સમાચાર એ છે કે જે કોંગ્રેસના પાંચ જે દિગ્ગજ નેતાઓ છે તે છે તે ચૂંટણી નહીં લડે. તેમાં જે પ્રમુખ છે કોંગ્રેસના ગુજરાતના પ્રમુખ જગદીશ ઠાકોર છે તેઓ ચૂંટણી નહીં લડે અને તેઓ પ્રચાર છે તે પ્રચાર કરશે. સાથે સાથે જે વિધાનસભાના વિપક્ષના નેતા સુખરામ રાઠવા પણ છે તે ઉંમરને કારણે ચૂંટણી નહીં લડવાનું મન બનાવ્યું છે. તો સિદ્ધાર્થ પટેલ, શક્તિસિંહ ગોહિલ પણ છે તે ચૂંટણી લડવાના નથી. આ તમામ જે નેતાઓ છે તે ચૂંટણી લડવાને બદલે જે ઉમેદવારો છે તે ઉમેદવારોનો પ્રચાર પ્રસાર કરશે, કોંગ્રેસને છે તે મજબૂત બનાવવાના પ્રયત્નો કરશે. ખાસ કરીને જે કોંગ્રેસે છે, કોંગ્રેસના સૂત્રોનું માનીએ તો કોંગ્રેસ આ વખતે છે યુવા ઉમેદવારો પર પણ પસંદગી કરશે. યુવા તેમજ જે મહિલા મતદાર ઉમેદવારો છે મહિલા ઉમેદવારોને પણ પ્રાધાન્ય આપશે અને તમામ જે લોકો છે તે તમામ જે ચૂંટણી લડવા માંગતા ઉમેદવારો છે તેઓના બાયોડેટા પણ મંગાવવામાં આવ્યા છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે કોંગ્રેસ છે તે આ વખતે યુવા ઉમેદવારોને ટિકિટ આપવામાં છે તે પ્રાધાન્યતા આપશે. વળી જે સિટિંગ એમએલએ છે કે જેઓ સારું પરફોર્મન્સ કરતા આવ્યા છે તેઓને પણ રિપીટ કરાશે. આમ કહી શકાય કે જે પાંચ દિગ્ગજ નેતાઓ છે તે ચૂંટણી નહીં લડે અને જે કોંગ્રેસ છે તે કોંગ્રેસ યુવા તેમજ જે મહિલા ઉમેદવારો છે તેઓને પ્રાધાન્ય આપશે. સાથે સાથે જે સિટિંગ એમએલએ છે તેઓને પણ જે કન્ટિન્યુ કરે તેવા સમાચાર છે. જી, ઝલક, જે પ્રકારે આપે જણાવ્યું કે નવા યુવા જે ચહેરાઓ છે તેમને સ્થાન આપવામાં આવી શકે છે, કયા માપદંડને આધારે ઉમેદવારોની પસંદગી થઈ શકે એવી કોઈ જાણકારી ખરી? ખાસ કરીને જો ઉમેદવારોની પસંદગીની વાત કરવામાં આવે તો કોંગ્રેસ દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી કે સ્વચ્છ પ્રતિમા ધરાવતા છે તે ઉમેદવારો હોવા જોઈએ. સાથે સાથે જે વ્યક્તિ જે ઉમેદવાર છે તે લોકલ પરિસ્થિતિથી વાકેફ હોવો જોઈએ, લોકોમાં છે તે જાણીતો ચહેરો હોવો જોઈએ, લોકોની સમસ્યાને વાચા આપી શકે તેવું વ્યક્તિત્વ હોવું જોઈએ. આ બધા જે ક્રાઇટેરિયા છે તે ક્રાઇટેરિયા કોંગ્રેસ દ્વારા ધ્યાનમાં રાખવામાં આવશે. જી જી ઝલક, સમગ્ર માહિતી બદલ અને લાઈવ જોડાવા બદલ આપનો આભાર.